નમસ્કાર. ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એમ.જે. મહેતા પ્રાથમિક શાળા તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 3 પર્યાવરણમાં 13મો પાઠ આપણી લાગણીઓની ભાગીદારીનો આજે આપણે પહેલો ભાગ શીખવાના છીએ. તો ચાલો હવે શરૂ કરીએ. પાઠ 13મો આપણી લાગણીઓની ભાગીદારી. અહીં આપણને એક સીમા નામની છોકરીની વાર્તા આપી છે કે હું ત્રીજા ધોરણમાં ભણું છું. મને શાળાએથી પાછા આવીને ઘરમાં બે માણસો સાથે વાતો કરવી ગમે છે. તેઓને મારી વાતમાં મજા પડે છે. પહેલા વ્યક્તિ મારા દાદીમાં છે. તે હંમેશા મને સાંભળવા ઉત્સુક હોય છે. હું શાળાએથી આવું તેની તેઓ રાહ જુએ છે. તે ઘરડા છે. અવારનવાર તેમને પીઠનો દુખાવો રહે છે. મારા દાદી સરખું જોઈ કે સાંભળી શકતા નથી. રોજ સવારમાં મારા પિતાજી તેઓને મોટેથી સમાચાર વાંચી સંભળાવે છે. તે બાકીના બધા કામ જાતે કરે છે. જો કોઈ તેઓની મદદ કરવાની કોશિશ કરે તો દાદીમાં નારાજ થઈ જાય છે. શાકભાજી સમારવા દાદીને પસંદ છે. તેઓ કહે છે, આજકાલના છોકરા જાણતા નથી કે શાકભાજી કેવી રીતે કપાય. મને વાતો કરવી ગમે એવી બીજી વ્યક્તિ રવિ છે. તે અમારી સાથે રહે છે. હું તેઓને રવિભાઈ કહું છું. તે મારા માતા પિતાને ભાઈ ભાભી કહે છે. મને અમારા સંબંધોની ખબર નથી, પરંતુ તે ઘણા પ્રેમાળ છે. તે હંમેશા મારા પ્રશ્નોના જવાબ આપવા તૈયાર હોય છે. હું પછી કહીશ એમ મને ક્યારેય કહેતા નથી. રવિભાઈ કોલેજમાં ભણાવે છે. કોલેજના વિદ્યાર્થીઓ તેમને ખૂબ જ માન આપે છે. રવિભાઈને સંગીત સાંભળવું ખૂબ જ પસંદ છે. તે નાટકોમાં પણ ભાગ લે છે. તેઓને તેમના મિત્રો સાથે વાત કરવી અને તેઓની સાથે બહાર જવું ખૂબ ગમે છે. તે ખૂબ રમૂજી છે. અમને બધાને ખૂબ હસાવે છે. વિચારો અને કહો, તમારા ઘરમાં કોણ કોણ છે? તો મિત્રો, અહીં તમે લખી શકો છો કે મારા ઘરમાં દાદા દાદી, પપ્પા મમ્મી, મોટી બહેન અને હું અમે બધા સાથે રહીએ છીએ. ઘરના દરેક સભ્ય વિશે વિશેષ વિગત જણાવો. તો મિત્રો, અહીં તમે તમારા ઘરના સભ્ય વિશે વિગતે જણાવવાનું છે. સીમાના ભાઈની વાત. મારા ભાઈ જ્યારે બહાર જાય છે ત્યારે સફેદ લાકડી રાખે છે. તેમને ઘરમાં ફરતા જોઈ કોઈ કહી શકે નહીં કે તેઓ દેખી શકતા નથી. તેમને તેમના બધા કામ જાતે કરવા ગમે છે. જો કોઈ તેમની ઈચ્છા વિરુદ્ધ તેમની મદદ કરે તે એમને ગમતું નથી. જ્યારે પણ એમને મદદ જોઈએ ત્યારે તેઓ મદદ માટે કહે જ છે. ભાઈના થોડા વિદ્યાર્થીઓ તેમની પાસેથી પુસ્તકો લઈ જાય છે. આ પુસ્તકને વાંચી અવાજ રેકોર્ડ કરી ભાઈને આપી જાય છે. રવિભાઈ આ સાંભળે છે. ભાઈ પાસે બીજા ઘણા બધા પુસ્તકો છે. આ પુસ્તકના પાના જાડા અને તેમાં ઉપસેલા ટપકાઓની હાર છે. તે ઉપસેલા ટપકાઓ ઉપર આંગળીઓ ફેરવી વાંચે છે. ઘણીવાર ભાઈ સાથે મજાક કરવા હું તેમની લાકડી મૂકવાની જગ્યા બદલી નાખું છું. તે અકળાય છે, પરંતુ ગુસ્સો કરતા નથી, કારણ હું એમની નાની બહેન છું. હું હજુ ઘરમાં પહોંચું ત્યાં ભાઈ બોલ્યા, સીમા, આજે તું ખૂબ જ ખુશ જણાય છે. ભાઈ ફક્ત મને જ નહીં પરંતુ કુટુંબના બધા સભ્યોને તેમના હલનચલનના અવાજથી ઓળખી જાય છે. તેઓ હલનચલન અને અવાજથી એ પણ કહી શકે છે કે ઘરમાં કોણ ખુશ છે કે ના ખુશ. મેં ભાઈને કહ્યું, ભાઈ, આખરે હું ફૂટબોલની ટીમમાં પસંદ થઈ છું. તેઓએ મને શાબાશી આપી અને પ્રેમથી કહ્યું, આજથી તું મને ફૂટબોલની તાલીમ આપનાર કોચ છે. વિચારો અને લખો. સીમાના પિતા દાદી માટે સમાચારપત્ર મોટેથી વાંચે છે. તમે ઘરડા માણસોને મદદ કેવી રીતે કરો છો? તો જવાબ જોઈશું. હું દાદાજીના ચશ્મા શોધી તેમને આપું છું. દાદાજીને મંદિરે લઈ જાઉં છું અને તેઓને સાચવીને ઘરે પણ લાવું છું. કોઈક વાર શાળાએ જતા ઘરડા માણસોને રસ્તો પર પસાર કરાવું છું. કેટલીક વાર દાદાજીની કોઈ વસ્તુ કે દવા લાવવાની જરૂર હોય તો તે કામ પણ હું કરું છું. બીજો સવાલ છે, ગધપણમાં લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડે છે? જવાબ, ગધપણમાં લોકોને નીચે પ્રકારની મુશ્કેલીઓ પડે છે. પહેલું, તેઓ બરાબર જોઈ શકતા નથી. બીજું, તેઓ બરાબર સાંભળી શકતા નથી. ત્રીજું, મોટાભાગના દાંત પડી જવાના કારણે તેઓ કઠણ વસ્તુઓ ખાઈ શકતા નથી. ચોથું, તેમના ઘૂંટણ અને સાંધાઓમાં દુખાવો રહે છે.
પાંચમું, કોઈના સહારા કે લાકડી વગર તેઓ ઘરની બહાર ફરવા જઈ શકતા નથી. છઠ્ઠું, હાથ ધ્રુજતા હોવાથી તેઓ કોઈ વસ્તુ બરાબર પકડી શકતા નથી. આગળ સવાલ છે, રવિભાઈ ઘણી બધી વસ્તુઓ જોયા વગર કેવી રીતે જાણી લેતા હશે? જવાબ, રવિભાઈ જોઈ શકતા નથી, પરંતુ તેઓની શ્રવણ શક્તિ તીવ્ર છે. તેથી તેઓ સારી રીતે સાંભળી કે સ્પર્શીને ઘણી બધી વસ્તુઓ જાણી લેતા હશે. ત્યાર પછીનો સવાલ, તમને ક્યારેય લાકડીની જરૂર પડી છે? ક્યારે? જવાબ, હા, જ્યારે મારો પગ મચકોડાઈ ગયો હતો ત્યારે ચાલવા માટે થોડા સમય લાકડીના ટેકાની જરૂર પડી હતી. ત્યાર પછીનો સવાલ છે, તમે ક્યારેય વિચાર્યું છે કે તમને લાકડીની જરૂર ક્યારે પડી શકે છે? હા, હું ક્યારેક ઘરડા કે વિકલાંગ વ્યક્તિને લાકડાના ટેકે ચાલતા જોઉં છું ત્યારે વિચારું છું કે મારા પગનું હાડકું ભાંગી જાય ત્યારે લાકડીની જરૂર પડી શકે છે. જ્યારે મારે કોઈ પહાડ પર ચઢવાનું હોય ત્યારે લાકડીની જરૂર પડી શકે. જ્યારે હું ઘરડો થઈશ ત્યારે મારે લાકડીની જરૂર પડી શકે. આગળનો સવાલ, જે લોકો જોઈ શકતા નથી તેમને આપણે કેવી રીતે મદદ કરી શકીએ? જવાબ, જે લોકો જોઈ શકતા નથી તેમને આપણે નીચેની બાબતોમાં મદદ કરી શકીએ. પહેલું, રસ્તો ઓળંગવામાં મદદ કરીને. બીજું, બસમાં તેઓને બેસવાની સીટ આપીને. ત્રીજું, તેઓને સમાચારપત્ર વાંચી સંભળાવીને. ચોથું, સીડી કે બસમાં ચડવામાં મદદ કરીને. પાંચમું, તેઓને મુસાફરીમાં સાચો રસ્તો બતાવીને. તો મિત્રો, આ પ્રકરણનો પ્રથમ ભાગ આપણે અહીં પૂર્ણ કરીશું. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.